जय श्री कृष्ण बाळक। निश्चायकनु पहलू लेक्चर बाळको तमे समझ्या हशो। हूँ वीज उपर थी जजमेंट लउं छुं बाळको के तमे पहलू लेक्चर जोयुं छे। हवे निश्चायकनु बीजू लेक्चर बाळको, आजे बाळको जे पण भणावी रह्यो छुं बहु ध्यानथी समजजो, वारंवार पुनरावर्तन करजो। बहु ज अगत्यनो टॉपिक छे निश्चायक माटे। निश्चायकना गुणधर्मो, निश्चायकना गुणधर्मो कुल बाळको छ गुणधर्मो छे। एक वार छ गुणधर्मो समझी लो अने पछी प्रेक्टिस करशो त्या चेप्टर तमने सरल लागशे। पहेलो गुणधर्म, निश्चायकनी प्रत्येक हार ने अनुरूप स्तंभ में फेरवता निश्चायकनु मूल्य बदलातु नथी। एटले के कोईपण निश्चायक बाळको एनी बधी ज हार ने अनुरूप स्तंभ में फेरवी नाखो, एटले के एनो ट्रांसपोज करो। तमे सादी भाषा में कहो तो तेना मूल्य में कई फरक पड़तो नथी। जो बाळक हूँ तमने एनी साबिती आपूँ। धारो के आ कोई निश्चायक छे, डी फॉर डिटर्मिनेंट। डिटर्मिनेंट एटले बाळको निश्चायक। सभ्यो गमे तेम लई लउं छुं बाळको, तमे गमे ते प्रकारनी संज्ञानो उपयोग करी शको छो। आ कोई एक 3x3 प्रकारनो એટલે કે ત્રિહાર નિશ્ચાયક છે, જેમાં ત્રણ હાર હોય અને ત્રણ સ્તંભ હોય એવા નિશ્ચાયકને આપણે ત્રિહાર નિશ્ચાયક પણ કહીએ છીએ। હવે આનું મૂલ્ય શોધીશું, તો આ નિશ્ચાયકનું મૂલ્ય બાળકો પ્રથમ હારની મદદથી શોધીશું। તો પહેલી હારનો પહેલો ઘટક, પછી હાર સ્તંભ બંધ કરીશું બાળકો। હાર સ્તંભ બંધ કરીએ, તમને આ ચાર સભ્યો દેખાશે, આ બંનેનો ગુણાકાર માઇનસ આ બંનેનો ગુણાકાર। પ્રથમ હારની મદદથી લાવું છું બાળકો, આ સભ્ય લખી દીધો, હવે આ સભ્ય પ્લસ B1 છે અહીંયા, પરંતુ અમે તમને કીધેલું છે સકરપારાના ચાર શિરોબિંદુમાં આવે છે માટે અહીંયા વિરુદ્ધ ચિહ્ન લેવું પડશે માઇનસ। ફરીથી આ સભ્ય જે હારમાં છે, જે સ્તંભમાં છે, એને બંધ કર્યું, તમને આ ચાર સભ્યો દેખાઈ દેશે, આ બંનેનો ગુણાકાર માઇનસ આ બંનેનો। પ્લસ છેલ્લો સભ્ય C1, કારણ કે આ સક્કરપારા એટલે કે ચંડાળ ચોકડીમાં આવતો નથી, આ ચાર સ્થાન ચંડાળ ચોકડી છે બાળકો। આ ચંડાળ ચોકડીમાં આવે તો વિરુદ્ધ ચિહ્ન કરવાનું રહે છે, એનું કારણ મેં તમને આપેલું છે। C1 સભ્ય પ્રથમ હારમાં છે, ત્રીજા સ્તંભમાં છે, એને બંધ કર્યું, આ ચાર સભ્યો દેખાશે, સૌથી પહેલાં અગ્ર વિકર્ણના ઘટકોનો ગુણાકાર માઇનસ પ્રતિવિકર્ણના ઘટકોનો ગુણાકાર। તો આ જે ત્રિહાર નિશ્ચાયક લીધો હતો બાળકો એનું આ સાદરૂપ થયું। હવે ફ્રોમ RI ટુ CI ઓપરેશન, આનો મતલબ થાય બાળકો પ્રત્યેક હારને અનુરૂપ સ્તંભમાં ફેરવવાની ક્રિયા, એટલે કે પ્રત્યેક હારને અનુરૂપ સ્તંભમાં ફેરવતા, પ્રત્યેક હારને અનુરૂપ સ્તંભમાં ફેરવતા। તો બાળકો હવે આ જે ત્રિહાર નિશ્ચાયક લીધેલો છે એની પ્રત્યેક હારને અનુરૂપ સ્તંભમાં ફેરવતા નવો જે નિશ્ચાયક મળશે એને મેં D' કીધું। પહેલી હારને પહેલા સ્તંભમાં લેવાનું છે, બીજી હારને બીજા સ્તંભમાં, અને તે જ પ્રમાણે ત્રીજી હારને ત્રીજા સ્તંભમાં લીધા। હવે આપણે આનું મૂલ્ય શોધીશું, તો ઓરિજિનલ નિશ્ચાયકનું મૂલ્ય અને આ નિશ્ચાયકનું મૂલ્ય તમને સમાન મળશે। જુઓ તો અહીંયા બાળકો હું પ્રથમ સ્તંભની મદદથી હું આનું વિસ્તરણ કરું છું, તમે ગમે તે સ્તંભ
अथवा गमे ते हारनी मदद थी बाळको विस्तरण करी शको छो। प्रथम स्तंभनी मदद थी विस्तरण करू छू। पहेलो सभ्य लख्यो हार स्तंभ बंद कर्यो बाळको। बीजो सभ्य जे चंडाळ चोकडीमां आवे छे एटले विरुद्ध चिन्ह, फरीथी हार स्तंभ बंद करीशुं। तीजो सभ्य प्लस सी वन, हार स्तंभ बंद करो बाळको। तो तमे जुओ पहेलू पद, बीजु पद, तीजा पद में कई फरक छे? ना। तो एनो मतलब एवो थयो कि बंने निश्चायकना मूल्यों केवा मळ्या? समान मळ्या। आ जे डी नुं मूल्य मळ्युं ए तमने शुं मळ्युं बाळको? डी डेश नुं मूल्य मळ्युं। तो पहेलो गुणधर्म एवो कहे छे, जेनी मैं तमने साबिती पण आपी बाळको, कोईपण निश्चायक होय एनी प्रत्येक हारने अनुरूप स्तंभमां फेरवता निश्चायकनी अंदर रहेला घटकोना स्थान बदलाशे, परंतु निश्चायकनुं मूल्य बदलातुं नथी। एनो मतलब समग्र चेप्टरमां तमे गमे त्यारे प्रत्येक हारने अनुरूप स्तंभमां फेरवी शको छो। अहींया बहु अगत्यनो शब्द छे बाळको, प्रत्येक हारने अनुरूप स्तंभमां। अनुरूप शब्द बहु इफेक्टिव छे। आनो मतलब पहली हारने प्रथम स्तंभमां ज मूकवी, बीजी हारने बीजा स्तंभमां ज मूकवी अने त्रीजी हारने त्रीजा स्तंभमां मूकवी। क्लियर बाळको? तो आ गुणधर्म परथी आपणे एक नोंध लखी शकीए बाळको, समझो। आ गुणधर्म परथी एक नोंध हूँ लखी शकूँ, चौरस श्रेणीक ए माटे कोईपण एक चौरस श्रेणीक होय बका, तो चौरस श्रेणीक एना निश्चायकनुं मूल्य के पछी आ जे चौरस श्रेणीक छे एना ट्रांसपोजना निश्चायकनुं मूल्य सरखू थाय। कारण के ट्रांसपोज एटले के परिव्रत श्रेणी कई रीते मळतो होय छे? प्रत्येक हारने अनुरूप स्तंभमां फेरवाथी। तो कोई फरक पड़तो नथी। ज्या ए डेश बराबर एनो परिव्रत श्रेणीक छे एटले के ट्रांसपोज श्रेणीक छे। क्लियर बाळको? तो पहेलो गुणधर्म तमने समजण पड़ी हशे। हवे बाळको बीजो गुणधर्म, निश्चायकमां कोईपण बे हार अथवा स्तंभ नी अदला बदली करता मळता नवा निश्चायकनुं मूल्य मूळ निश्चायकनी का तो मूळ निश्चायकना मूल्यनी विरोधी संख्या जेटलू होय छे। जो बाळको आ बधा जे गुणधर्मो छे ए हार माटे पण साचा छे, स्तंभ माटे पण साचा छे। एटले એવું બને કે હું હારની મદદથી સાબિતી આપું તમને, તો એ ગુણધર્મ સ્તંભ માટે પણ એટલા જ બાળકો સાચા છે। આ ગુણધર્મ એવું કહેવા માગે છે, બે હારની એટલા બદલી કરો અથવા બે સ્તંભની એટલા બદલી કરો, તો આ અદલા બદલી કર્યા પછી જે નવો નિશ્ચાયક ઉત્પન્ન થશે એનું મૂલ્ય મૂળ નિશ્ચાયકની વિરોધી સંખ્યા જેટલું હોય। એટલે કે જો મૂળ નિશ્ચાયકનું મૂલ્ય 5 હોય બેટા, તો આ અદલા બદલી કર્યા પછી નવો નિશ્ચાયક મળે એનું -5 મૂલ્ય થાય, ખાલી વિરોધી થાય છે બાળકો। જો તમને હું સાબિતી આપું, પ્રૂફ આપું બાળકો, સાબિતી ફરીથી બાળકો, જે નિશ્ચાયક હતો એનો એજ હવે આનું વિસ્તરણ બાળકો બધાને ખબર છે, વારે ઘડીએ વિસ્તરણ સમજાવતું નથી બેટા, તમને ખ્યાલ જ છે।
डायरेक्ट हूँ लखी नाखू छू, प्रथम हार की मदद थी बाड़को विस्तरण करू, प्रथम हार की मदद थी विस्तरण करू छे बाड़को। हार स्तंभ बंद करीने तमे समझी शको छो। क्लियर? हवे आजे ओरिजिनल निश्चायक छे बाळको, एनी अंदर हूँ कोई पण बे हार अथवा कोई पण बे स्तंभनी अदला बदली करू छू। हूँ अहींया बेटा पहली अने बीजी हारनी अदला बदली करू छू। हवे आर वन आर टू क्रिया करता, हवे आनो मतलब मैं तमने साणिकमां समजावुं छुं बेटा। आर वन आर टू नो मतलब प्रथम हार अने बीजी हार नी अदला बदली। के क्रिया करी बाळको? आर वन आर टू, प्रथम हार अने बीजी हार नी अदला बदली करता। तो आ क्रिया कर्या पछी जे नवो निश्चायक उत्पन्न थशे ते डी डेश। मूळ निश्चायक बाळको आ हतो, जेनो विस्तरण करवाथी आपणने एनुं मूल्य आ मळ्युं। हवे आमां हूँ प्रथम बे हार नी अदला बदली करीश, तो बीजी हार पहला हारना स्थाने जशे अने पहली हार बीजी हारना स्थाने जशे। क्लियर? तो नवो निश्चायक जे मळशे ते बेटा डी डेश। तो प्रथम बे हारनी अदला बदली करता बेटा जे नवो निश्चायक मळशे ए केवो छे? डी डेश छे। तो एक एक आवो मळशे, पेज बदल्यो बेटा मैं। तो नवो निश्चायक मळशे डी डेश, बीजी हार पहला हारना स्थाने गई अने प्रथम हार बीजी हारना स्थाने गई। हवे आनु आपणे बाळको विस्तरण કરીશું। तो વિસ્તરણ બાળકો ગમે તે હાર અથવા ગમે તે સ્તંભની મદદથી કરી શકાય છે। તો બાળકો હું બીજી હારની મદદથી અહીંયા વિસ્તરણ કરું છું। બીજી હાર તમારી એ વન બી વન સી વન છે। પહેલો ઘટક એ વન જે ચંડાળ ચોકડીમાં આવે છે બેટા, એટલે માઇનસ એ વન। નિયમ પ્રમાણે હાર અને સ્તંભ તમે બંધ કરશો, તમને આ ચાર સ્થાન દેખાશે। ગુણાકાર બી ટુ સી થ્રી માઇનસ સી ટુ બી થ્રી। બીજી હારની મદદથી બાળકો વિસ્તરણ કરું છું, એટલે હવે આ બીજો સભ્ય જે ચંડાળ ચોકડીમાં નથી માટે પ્લસનો પ્લસ। હાર અને સ્તંભ બંધ કર્યા, એ ટુ સી થ્રી માઇનસ સી ટુ એ થ્રી। સભ્ય સી વન જે ચંડાળ ચોકડી એટલે કે શક્કરપારાના શિરોબિંદુમાં છે એટલે વિરુદ્ધ ચિહ્ન આવશે। હાર અને સ્તંભ બંધ કરી, એ ટુ બી થ્રી માઇનસ બી ટુ એ થ્રી। હવે આમાંથી તમે માઇનસ ચિહ્ન કોમન લઈ લો, બધામાંથી માઇનસ ચિહ્ન કોમન લીધું, તમને ખ્યાલ છે ચિહ્નો બદલાઈ જશે। માઇનસ બી વન આખામાંથી બેટા મેં માઇનસ ચિહ્ન કોમન લઈ લીધું। તો ઓરિજિનલ જે મૂળ નિશ્ચયક હતો બેટા એનું સાદરૂપ આવતો તમે જુઓ જે ડી થયું। તો નવો નિશ્ચાયક ડી ડેશ બરાબર શું થયું? માઇનસ ડી। શું બતાવે છે ખ્યાલ ને બેટા? અદલા બદલી કરીએ આપણે નિશ્ચાયકમાં કોઈ પણ બે હાર અથવા કોઈ પણ બે સ્તંભની અદલા બદલી કરવામાં આવે તો નવા નિશ્ચાયકનું મૂલ્ય મૂળ નિશ્ચાયકની વિરોધી સંખ્યા જેટલું હોય છે। ક્લિયર બાળકો? ત્રીજો ગુણધર્મ, આ ગુણધર્મ બાળકો બરોબર સમજો, વારંવાર જોજો વિડીયો, જ્યાં સુધી ખ્યાલ ના આવે ત્યાં સુધી આગળ જતા નહીં। ખાલી ક્રમિક વિડીયોઝ બનાવું છું, તમે નંબર ઓફ ટાઈમ્સ પણ આનું બેટા પુનરાવર્તન કરી શકો છો। ક્લિયર? ત્રીજો ગુણધર્મ, નિશ્ચાયકની કોઈ પણ બે હાર અથવા સ્તંભ ના અનુરૂપ સભ્યો સમાન હોય તો નિશ્ચાયકનું મૂલ્ય શૂન્ય થાય। નિશ્ચાયકમાં કોઈ પણ બે હાર અથવા કોઈ પણ બે સ્તંભના અનુરૂપ સભ્યો સમાન હોય
तो एवा निश्चायकनु मूल्य बाळको शून्य थाय। बहु ज अगत्यनो गुणधर्म छे। एक्चुअली एक पण गुणधर्म तमे छोड़ी शकता नथी, पण बधा ज गुणधर्ममां आ सौथी इफेक्टिव अने अगत्यनो गुणधर्म छे। जो बाळको, आ धारो के कोई निश्चायक छे, જાણી જોઈને બાળકો પહેલી બે હાર મેં અહીંયા સરખી રાખી છે, જાણી જોઈને મેં પહેલી બે હાર સરખી રાખી છે ને, જો એ બી સી એ બી સી। હવે આનું વિસ્તરણ કરશું બેટા તો શૂન્ય મળશે, વિસ્તરણ તમને આવડે છે। જો બેટા પહેલી હારની મદદથી વિસ્તરણ કરો તો હાર અને સ્તંભ બંધ કરે બેટા, બીપી માઇનસ એન સી, ચંડા ચોકડીમાં આવે માઇનસ બી, હાર અને સ્તંભ બંધ કર્યા, એપી માઇનસ સી એમ પ્લસ સી, હાર સ્તંભ બંધ કર્યા, એ એન માઇનસ બી એમ, એ એન માઇનસ બી એમ। હવે તમે આનું બેટા વિસ્તરણ કરો, એ બી પી માઇનસ એ એન સી માઇનસ બી એ પી પ્લસ બી સી એમ, વિસ્તરણ કરવાનું બી નથિંગ, સી એ એન માઇનસ સી બી એમ। જો પ્લસ એ બી પી માઇનસ એ બી પી કેન્સલ, માઇનસ એ એન સી પ્લસ એ એન સી કેન્સલ, બી સી એમ સી બી એમ કેન્સલ, આવ્યું ને ઝીરો। તો ત્રીજો ગુણધર્મ એવો કહે છે બાળકો કે ત્રિહાર નિશ્ચાયકમાં કોઈ પણ બે હાર અથવા કોઈ પણ બે સ્તંભ સમાન હોય તો એવા નિશ્ચાયકનું મૂલ્ય શું થાય બાળકો? શૂન્ય થાય। હે બાળકો આગળ ચોથો ગુણધર્મ, નિશ્ચાયકની કોઈ પણ હાર અથવા સ્તંભ બધા જ ગુણધર્મો બાળકો હાર માટે હું સાબિત કરું છું તો આ બધા જ ગુણધર્મો બેટા સ્તંભ માટે પણ સાચા છે। એવું નથી કે આ ગુણધર્મ ત્રણમાં બેટા બે હાર સરખી હોય તો નિશ્ચાયકનું મૂલ્ય શૂન્ય થાય, એમ બે સ્તંભ સરખા હોય તો પણ નિશ્ચાયકનું મૂલ્ય શૂન્ય થાય, એમાંય પછી પહેલી ત્રીજી હાર સરખી હોય તો પણ શૂન્ય, પહેલો બીજો સ્તંભ સમાન હોય તો પણ શૂન્ય, બીજો ત્રીજો સ્તંભ સમાન હોય તો પણ શૂન્ય। કોઈ પણ શબ્દનો ઉપયોગ કર્યો છે બેટા, કોઈ પણ બે હાર અથવા કોઈ પણ બે સ્તંભ સમાન હોય તો શૂન્ય થાય। નિશ્ચાયકની કોઈ પણ હાર ને કે વડે ગુણતા, કે શું છે બાળકો? તો કે એ કોઈ પણ અચળ એટલે કે કોઈ પણ વાસ્તવિક સંખ્યા હોઈ શકે છે પરંતુ શૂન્ય ના હોય, એટલે આપણે કહી શકીએ કે કે અહીંયા શૂન્યતર વાસ્તવિક સંખ્યા છે। શું છે? શૂન્યતર વાસ્તવિક સંખ્યા છે। તો નિશ્ચાયકની કોઈ પણ હારને કે વડે ગુણતા મળતા નવા નિશ્ચાયકનું મૂલ્ય, નવા નિશ્ચાયકનું મૂલ્ય મૂળ નિશ્ચાયકના કે ગણું થાય। ક્લિયર? શું કહે છે બાળકો? કોઈ પણ એક હાર અથવા કોઈ પણ એક સ્તંભને તમે કોઈ પણ શૂન્ય સિવાયની વાસ્તવિક સંખ્યા વડે બાળકો ગુણશો તો જે નવો નિશ્ચાયક મળશે એનું મૂલ્ય પણ જે ગુણક વડે ગુણ્યું હોય એટલા વડે થાય। જો સાબિત આપો બેટા, ખ્યાલ આવશે, પૂરો ભાવ બેટા। ધારો કે આ આપણો નિયમ પ્રમાણે નિશ્ચાયક ડી એ વન બી વન સી વન, એ ટુ બી ટુ સી ટુ, એ થ્રી બી થ્રી અને સી થ્રી। ક્લિયર? હવે આનું બેટા હું વિસ્તરણ કરું, જો પહેલી હારની મદદથી આ ઘટક ચંડાર ચોકડીમાં આવશે એટલે બેટા વિરુચિનો હાર સ્તંભ બંધ કરીએ, હાર સ્તંભ બંધ કરીએ। ક્લિયર? આવ્યું બેટા ડી। હવે કોઈ પણ એક હારને અથવા કોઈ પણ એક સ્તંભને બાળકો ગુણવાની વાત છે, તો હવે
प्रथम हारने के बड़े गुणता, प्रथम हारने के बड़े गुणता। बाळको तमने ख्याल हशे ने संज्ञा शुं हती, प्रथम हारने के वड़े गुणवानी क्रिया। सैनिक चैप्टर में बाळको मैं तमने समझावेलू छे। तो प्रथम हारने के वड़े गुणू एटले जे नवो निश्चायक मळशे डी डैश, प्रथम हारने के वड़े गुणूशु। बीजी अने तीजी हारने कशु करवानू नथी। तमे बाळको जे पण दाखला हूँ तमने मोकलावू छूं एनी प्रेक्टिस करता रहेजो। एनसीआरटी नी नवी बुक तमारी पासे न होय तो बेटा तमने ख्याल छे गूगल बाबा जिंदाबाद त्यां सर्च मारजो, पीडीएफ डाउनलोड थई जशे, एमांथी प्रश्नो तमने मळी रहेशे। जूना सिलेबसनी बुक पण तमने मळी शके छे, दाखला जाते पण तमे बनाई शको छो। तो प्रथम हारने बाळको मैं के वड़े गुण, हवे हूँ आनु सादरूप आपू छूं, जोजो बेटा। प्रथम हारने के वड़े गुण्या पछी आनु सादरूप, तो फलीथी प्रथम हारने मददथी ज आपू छूं। हार स्तंभ आ सभ्य पासो चंडार चौकड़ी में आव्यो बेटा एटले ऋण थशे। हार स्तंभ प्रथम हार बीजो स्तंभ ए टू सी थ्री माइनस सी टू ए थ्री प्लस के सी वन। फरीथी अहींया बाळको प्रथम हारनी मददथी ज हूँ सादरूप आपू छूं। हार स्तंभ आ चार सभ्यों तमने देखाशे ए टू बी थ्री माइनस बी टू ए थ्री। हवे आमां बेटा तमे के कॉमन लई लेजो, जेवो तमे के कॉमन लेशो एटले अंदर जे वधशे बाळको ए मूळ निश्चायक डीनू सादरूप हशे। तमे जोजो कारण के अहींयाथी के आ के ने आ के बहार निकळी गयो, तो के शिवानું तमे વિચારો બેટા તો તમને આ દેખાશે। તેનો મતલબ એવો થયો આ કૌંસમાં તમારે લખવાનું બેટા, કે કોમન લીધા પછી જે પણ સ્વરૂપ વધ્યું તમારે કૌંસમાં લખવાનું। તો આ કૌંસમાં જે મળ્યું એ મૂળ નિશ્ચાયક ડીનું સાદરૂપ મળ્યું। તો તથ્ય શું મળ્યું, છેલ્લે અંતિમ તારણ શું મળ્યું, કોઈ પણ એક હારને અથવા કોઈ પણ એક સ્તંભને કોઈ પણ શૂન્યતર વાસ્તવિક સંખ્યા વડે ગુણવામાં આવે તો મળતા નવા નિશ્ચાયકનું મૂલ્ય મૂળ નિશ્ચાયકને કે વડે ગુણવાથી મળે। ધારો કે બેટા કોઈ એક નિશ્ચાયક છે, એનું મૂલ્ય 20 આવ્યું, વિસ્તરણ કર્યું બેટા 20 આવ્યું। હવે પ્રથમ વારને હું 2 વડે ગુણું તો નવો જે નિશ્ચાયક મળશે એનું મૂલ્ય શું થાય, 40 થાય। મૂળ નિશ્ચાયકનું મૂલ્ય 20 ગુણ્યા ગુણાકાર કેટલા વડે કર્યો, 2, એટલે 20 × 40 થાય। ક્લિયર બાળકો? તો ચાર ગુણધર્મો ભણ્યા બાળકો, હવે આગળ પાંચમા નંબરનો ગુણધર્મ આપણે જોઈશું। તો પાંચમા નંબરનો જે ગુણધર્મ છે બાળકો બહુ સરળ છે, જેને હું એકાદો પ્રમેય કહું છું, એકાદો ગુણધર્મ કયો, એકાદો। કારણ કે બેટા આમાં એક નિશ્ચાયકમાંથી બે નિશ્ચાયક ઉત્પન્ન થાય છે, માટે હું આને એકાદો પ્રમેય કહું છું, એકાદો ગુણધર્મ કહું છું પાંચમા નંબરનું। પુસ્તકમાં બેટા લાંબુ લાંબુ લખાણ હશે, પરંતુ એમાં આપણે જવાન નથી, સરળતાથી હું તમને અહીંયા યાદ રાખી દઉં છું। આને હું એકાદો ગુણધર્મ કહું છું, એટલા માટે બાળકો એકાદો કહું છું કે આ ગુણધર્મમાં એક નિશ્ચાયકમાંથી બે નિશ્ચાયકનું નિર્માણ થાય છે। જો બાળકો ધારો કે આ કોઈ એક ત્રિહાર નિશ્ચાયક છે, ત્રિહાર નિશ્ચાયકનો મતલબ ત્રણ હાર અને ત્રણ સ્તંભવાળો નિશ્ચય। ગમે તેમ બાળકો સભ્યો લખું છું, સંજ્ઞા ગમે તે હોઈ શકે છે બાળકો, કન્સેપ્ટ ફંડામેન્ટલ કોઈ દિવસ બદલાતો નથી। બાળકો આ કોઈ એક ત્રિહાર નિશ્ચાયક છે, તો આ એક નિશ્ચાયકને બે ત્રિહાર નિશ્ચાયકના સરવાળા સ્વરૂપે રજૂ કરી શકાય છે। ક્લિયર? તમે ધ્યાનથી જુઓ બેટા, આ નિશ્ચાયકમાં બીજી અને ત્રીજી હાર એવી છે કે ત્યાં સરવાળા સ્વરૂપે કંઈ નથી। શું છે? સરવાળા સ્વરૂપે કંઈ નથી। તો જે હાર એવી હોય બેટા કે જેમાં સરવાળા સ્વરૂપે કંઈ ના હોય, જો આમાં સરવાળા સ્વરૂપે લેમડા વન લેમડા ટુ ને લેમડા થ્રી છે, તો જે હાર એવી હોય જેમાં સરવાળા સ્વરૂપે કંઈ જ ના હોય
એની બંને નિશ્ચાયકમાં તમારે કોપી મારી દેવાની. ફરી કહું છું, એવી બે હાર જેમાં સરવાળા સ્વરૂપે કંઈ જ નથી એની બંનેમાં તમારે કોપી મારી દેવાની. અને એવી હાર જેમાં સરવાળા સ્વરૂપે કંઈક છે બાળકો, તો એવી હારમાં પહેલાં પહેલાં સ્થાને જે સભ્યો છે એ પહેલાં નિશ્ચાયકમાં લેવાના બેટા, અને બીજા બીજા સ્થાને જે સભ્યો છે એ બીજા નિશ્ચાયકમાં લેવાના. ક્લિયર? આ જ વસ્તુ સ્તંભમાં પણ હોઈ શકે છે. ધારો કે ત્રણ સ્તંભ હોય, એમાંથી બે સ્તંભ એવા હોય જેમાં કંઈ પણ સરવાળા સ્વરૂપે ના હોય, તો બંને સ્તંભની કોપી મારી દેવાની. જે સ્તંભમાં સરવાળા સ્વરૂપ હોય એમાં પહેલાં પહેલાં સ્થાને જે સભ્યો છે એને પહેલાં નિશ્ચાયકમાં મૂકવાના, અને બીજા બીજા પદમાં જે સંખ્યાઓ છે એને બીજા નિશ્ચાયકમાં મૂકવાના. ક્લિયર બેટા? એવું જરૂર નથી કે આ સરવાળો પ્રથમ હારમાં જ હોઈ શકે. આ બીજી હાર બેટા અહીંયા હોય અને આ અહીંયા પણ હોઈ શકે. આપણે તો એવું યાદ રાખવાનું, જે બે હારમાં સરવાળા સ્વરૂપ ના હોય એની બંનેમાં કોપી મારી દેવાની, અને જેમાં સરવાળા સ્વરૂપ હોય એમાં પહેલાં પહેલાં સ્થાનને પહેલાં નિશ્ચાયકમાં લેવાનું, બીજા બીજા સ્થાનને બીજા નિશ્ચાયકમાં લેવાનું. ખ્યાલ આવે છે ને બેટા? પ્રાચી, અક્ષ, હા ધ્યાન રાખવાનું બેટા. રાહુલ, પુનરાવર્તન કરવાનું. નેહાંશુ, વિનર્સ, મિહિર બેટા, શાબાસ પ્રિન્સ, ઓકે. ક્લિયર? કામ કરો બેટા એટલે બધું આવડે, બહુ સહેલું છે. હવે બાળકો છઠ્ઠો ગુણધર્મ, આજનો છેલ્લો ગુણધર્મ. નિશ્ચાયકમાં કાં તો નિશ્ચાયકની કોઈપણ એક હાર અથવા સ્તંભ, બધા જ ગુણધર્મો હાર તથા સ્તંભ બંને માટે સાચા છે. નિશ્ચાયકની કોઈ પણ એક હારને કે વડે ગુણી, આ કે છે બાળકો, કે વડે ગુણી અન્ય હારમાં ઉમેરતા નિશ્ચાયકનું મૂલ્ય બદલાતું નથી. બાળકો, હારને તમે કે વડે ગુણો તો એને હારમાં જ ઉમેરવાનું. હારને ગુણીને સ્તંભમાં ના ઉમેરાય. હારને ગુણો તો હારમાં જ ઉમેરાય, અને સ્તંભને ગુણો તો સ્તંભમાં જ ઉમેરાય. હમણાં જ બેટા આપણે ભણી ગયા ગુણધર્મ નંબર ચોથો. એ ચોથા ગુણધર્મમાં બેટા માત્ર ને માત્ર ગુણવાનું હતું. ચોથા ગુણધર્મમાં કોઈ પણ શૂન્યતર વાસ્તવિક સંખ્યા વડે ગુણો તો નિશ્ચાયકનું મૂલ્ય પણ કેટલા ગણું થાય, અને આ છઠ્ઠા ગુણધર્મમાં ગુણીને ઉમેરવાનું છે. સમજો બેટા, પેલામાં માત્ર ગુણવાનું હતું, આ ગુણીને ઉમેરવાનું છે. તો કોઈ પણ એક હારને અથવા કોઈ પણ એક સ્તંભને શૂન્યતર વાસ્તવિક સંખ્યા કે વડે ગુણી અન્ય હારમાં ઉમેરતા નિશ્ચાયકના મૂલ્યમાં કંઈ ફરક પડતો નથી. બાળકો વારંવાર રિપીટ કરું છું બેટા, એકલું ગુણો ફરક પડે પણ ગુણીને ઉમેરી દો ફરક ના પડે. એકલું ગુણો નિશ્ચાયકના મૂલ્યમાં ફરક પડે પરંતુ ગુણીને ઉમેરી દો તો ફરક પડતો નથી. આ ખાસ ધ્યાન રાખવાનું છે બેટા. જો આની સાબિતી આવું બેટા, ધારો કે આ નિયમ પ્રમાણે ત્રિહાર નિશ્ચાયક છે. સાબિતી કહું છું, બાળકો પૂછાતી નથી પણ તમને પાયાનું જ્ઞાન ખબર હોવી જોઈએ ક્યાંથી આવે છે ને શું આવે છે. જેટલું તમે ફંડામેન્ટલ જશો બેટા એટલો તમને બહુ જ ફાયદો થશે, આજ નહીં તો કાલે. માત્ર સૂત્રો ગોખવા, કિંમતો મૂકવી એ હોશિયાર બાળકની નિશાની નથી બેટા. પાસ થવું હોય તો ચાલે પણ પાસિંગ માર્ક્સનો કોઈ મિનિંગ નથી બેટા. તો કોઈ એક મેં નિશ્ચાયક લીધો છે. ક્લિયર? ડી નિશ્ચાયક. હવે બેટા આમાં બીજી હારને કે વડે ગુણી પ્રથમ હારમાં ઉમેરું છું.
कोई पण हारने बेटा तमे के वडे गुणी अन्य हारमां उमेरी शको छो, पण हारने गुणो तो हारमां ज उमेरवानुं, स्तंभने गुणो तो स्तंभमां ज उमेरवानुं, ध्यान राखजो। तो नवो जे निश्चायक मळशे डी डेश। क्षणिक वखते पण बाळको मैं तमने कीधुं हतुं કે જે હારમાં ઉમેરો છો એનું સ્વરૂપ બદલાશે, તો એ ટુ બી ટુ સી ટુ, એ થ્રી બી થ્રી સી થ્રી જે સી થ્રી। આ બીજી હારને કે વડે ગુણી પ્રથમ હારમાં ઉમેરીશ એટલે અહીંયા થશે એ વન પ્લસ કે એ ટુ, બી વન પ્લસ કે બી ટુ, સી વન પ્લસ કે સી ટુ। કારણ કે આને કે વડે ગુણ્યા બેટા, મનમાં વિચારવાનું કે વડે ગુણવાથી શું થાય, કે એ ટુ કે બી ટુ કે સી ટુ, આને પછી આમાં ઉમેર્યું એટલે એ વન પ્લસ કે એ ટુ, બી વન પ્લસ કે બી ટુ, એકલું ગુણવા નથી બેટા, ગુણીને ઉમેરવાની વાત છે, ક્લિયર। હવે આ જે નવો નિશ્ચાયક આવ્યો બેટા, આમાં હું એકાદો, હમણાં મેં ગુણધર્મ પાંચનો બનાવ્યો ને, એકાદો ગુણધર્મનો ઉપયોગ કરું છું, એકાદો। તો બીજી અને ત્રીજી હારમાં કંઈ પણ ઉમેરાયેલું નથી એટલે એની કોપી મારીશું, અને જેમાં ઉમેરાયેલું છે એના પહેલાં સ્થાને જે સભ્યો છે એને પહેલાં નિશ્ચાયકમાં લખીશું, બીજા સ્થાને જે છે એને બીજા નિશ્ચાયકમાં લખીશું, ક્લિયર। હવે આ તો બેટા જો ઓરિજિનલ જે નિશ્ચાયક ડી હતો ને આપણો, જો ઓરિજિનલ નિશ્ચાયક આ ડી હતો ને, એ જ આ થઈ ગયો, તમે જુઓ વન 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 ટુ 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 થ્રી થ્રી થ્રી, વન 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 ટુ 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 થ્રી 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 ડી। પ્રથમ હારમાંથી બેટા કે કોમન લો, એટલું યાદ રાખજો બાળકો, શ્રેણિક ચેપ્ટર હોય તો બેટા શ્રેણિકમાં તો આ ખાના વળેલા હોય ને બેટા, આખું ચેપ્ટર પત્યું, નિશ્ચાયકમાં ટાંટિયા સીધા હોય છે તમને ખબર છે, એટલે આ નિશ્ચાયક છે બેટા। નિશ્ચાયકમાં કોઈ પણ એક હાર અથવા કોઈ પણ એક સ્તંભમાંથી તમે કોમન લઈ શકો છો, સમજો બહુ મોટો ફરક છે। નિશ્ચાયકમાં કોઈ પણ એક હાર અથવા કોઈ પણ એક સ્તંભમાંથી કોમન લઈ શકો છો, જ્યારે શ્રેણિકમાં પ્રત્યેકે પ્રત્યેક નવે નવ સભ્યોમાંથી કોમન નીકળે, સમજો મને ફરક। નિશ્ચાયકમાં કોઈ પણ એક હાર અથવા કોઈ પણ એક સ્તંભમાંથી કોમન નીકળે, શ્રેણિકમાં દરેકે દરેક નવે નવ સભ્યોમાંથી કોમન કાઢવું પડે। તો પ્રથમ હારમાંથી બેટા કે સામાન્ય લીધા, જેવા મેં કે સામાન્ય લીધા બેટા એટલે પ્રથમ હાર હવે આવી થઈ ગઈ। શું કર્યું બેટા, પ્રથમ હારમાંથી કે કોમન લીધા, જો તમને દેખાશે એ આ પહેલી હાર, એમાંથી બેટા કે બાર આ એટલે જે વધ્યું એ લખ્યું। આજે જ બેટા મેં તમને પ્રમેય ભણાવ્યો, પ્રમેય નંબર એટલે કે ગુણધર્મ નંબર ત્રીજો, આમાં ગુણધર્મ શબ્દ છે જૂના કોર્સનો બેટા, પ્રમેય શબ્દ હતો। તો નિશ્ચાયકની કોઈ પણ બે હાર સમાન હોય તો નિશ્ચાયકનું મૂલ્ય શૂન્ય થાય, આ તો શૂન્ય થઈ ગયું બેટા, તો આ તો આફ્ટરઓલ જવાબ શું આવ્યો, ડી, એટલે કે મૂળ નિશ્ચાયક ડી આવ્યો, શરૂઆત ડી ડેશથી કરી હતી તો ડી ડેશ બરાબર શું આવ્યું, ડી આવ્યો, એટલે બાળકો મતલબ શું થયો, રિપીટ કરું છું બેટા, નિશ્ચાયકની કોઈ પણ હારને અથવા કોઈ પણ સ્તંભને માત્ર ગુણવામાં હવે ફરક પડી જાય, પરંતુ કોઈ પણ હારને ગુણીને બીજી હારમાં ઉમેરવામાં આવે તો ફરક પડતો નથી, સમજી લો બાળકો। છ એ છ ગુણધર્મો ધ્યાનથી દરેક બાળકને ખ્યાલ આવ્યો હશે એવી આશા રાખું છું। કંઈ પણ સમજવામાં તકલીફ પડે બેટા મેસેજ કરો, હું રિપીટ કરીશ, ચિંતા ના કરો, તમને ખ્યાલ ના આવે ત્યાં સુધી પુનરાવર્તન કરો, ટેન્શન ના કરો, કદાચ કોઈને ખ્યાલ ના આવે તો શાળા ચાલુ થશે પછી રિપીટ કરી આપીશ, પરંતુ વારંવાર વિડીયો જોવો બેટા ખ્યાલ આવી જ જશે, ઓકે બાળકો, આશા રાખું છું તમે મહેનત કરશો। જય શ્રી કૃષ્ણ, બાય।